objective of today's lecture: to know about classification of maintenance, to know about activities performed during routine maintenance, to know about activities performed during periodic maintenance, to know about activities performed during overhaul maintenance. Classification of maintenance divided into three parts. First, preventive maintenance, second, predictive maintenance, and third, breakdown maintenance. Preventive maintenance have three types: routine maintenance, periodic maintenance, and overhauling maintenance. Activities performed during routine maintenance. First, visual inspection. વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન દરમિયાન મશીન હોટ અથવા કોલ્ડ, એનું વાઇબ્રેશન, નટ બોલ્ટની કન્ડિશન, મશીન ઉપર ડસ્ટ તથા બેરિંગનું નોઇસ વગેરે ચેક કરવામાં આવે છે. પાવર ટ્રાન્સફોર્મરમાં વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન દરમિયાન બ્રીધરના સિલિકા જેલનો કલર, ઓઇલનું લીકેજ, બુશિંગ અને ટર્મિનલ ઉપર ડસ્ટનું પ્રમાણ, નટ બોલ્ટની કન્ડિશન, કુલિંગ ફેનની પોઝિશન અને કંટ્રોલ તેમજ પાવર સર્કિટના ટર્મિનલ ચેક કરવામાં આવે છે. સેકન્ડ, ક્લીનિંગ. મશીન ઇક્વિપમેન્ટને સાફ કરવામાં આવે છે. તેના ઇન્ટરનલ જો પાર્ટ્સ હોય તો બ્લોઅર છે, વેક્યુમ ક્લીનર છે, એનાથી આપણે સાફ કરીએ છીએ, તથા પેટ્રોલ, કેરોસીન અથવા સોલવન્ટથી એને સાફ કરવામાં આવે છે. થર્ડ, લ્યુબ્રિકેશન. મોટર, જનરેટર, ટર્બાઇન એમાં રોટેટિંગ પાર્ટ્સ રોટર હોય છે, એટલે આપણે એને કહી શકાય કે મશીન રોટેટિંગ હોય તો રોટેટિંગ પાર્ટ્સની અંદર લ્યુબ્રિકેશન કરવું એ જરૂરી છે. નાઉ વી આર સીઇંગ એક્ટિવિટીઝ પરફોર્મ ડ્યુરિંગ પીરિયોડિક મેન્ટેનન્સ. ટેસ્ટિંગ એન્ડ રેકોર્ડિંગ. મશીન ઇક્વિપમેન્ટનું ટેસ્ટિંગ કરી એનો રેકોર્ડ રાખવામાં આવે છે. દરેક મશીનનો રેકોર્ડ એ હિસ્ટ્રી ડેટા શીટની અંદર રાખવામાં આવે છે. આ ડેટા શીટની અંદર અમુક માહિતીનો સમાવેશ થાય છે, જેવી કે ઇક્વિપમેન્ટનું નામ, પ્લાન્ટનું લોકેશન, ખરીદ કિંમત, ઇન્સ્ટોલેશન કિંમત, મેન્યુફેક્ચરર નંબર, મેન્યુફેક્ચરની સૂચનાઓનો રેકોર્ડ, પીરિયોડિક ટેસ્ટ દરમિયાન ટેસ્ટનો રેકોર્ડ, રિપેરિંગનો પ્રકાર, કેટલા સ્ટાફ મેમ્બર્સે કેટલા સમય સુધી મેન્ટેનન્સ કર્યું તથા રિપેરિંગ કોસ્ટ. આ મુદ્દા આપણે ટેસ્ટિંગ અને રેકોર્ડિંગની અંદર ધ્યાન રાખીશું. સેકન્ડ, રીવાર્નિશિંગ. વાઇન્ડિંગમાં જરૂરિયાત મુજબ રીવાર્નિશિંગ કરવાથી તેનું ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ વધે છે અને તેને લાંબા સમય સુધી નુકસાન થતું નથી. વાઇન્ડિંગનું ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ વધે તો ફોલ્ડ થવાના ચાન્સીસ ઓછા રહે છે, એટલે આનું રીવાર્નિશિંગ કરવું જરૂરી છે. ત્રીજું, ડ્રાઇંગ. ટ્રાન્સફોર્મર ઓઇલ એ હવાના ભેજને એબ્સોર્બ કરે છે, એથી વાઇન્ડિંગ ઉપર હવાના ભેજની અસર થતી અટકાવવા માટે એની ઉપર ડ્રાઇંગની પ્રક્રિયા કરવામાં આવે છે. ડ્રાઇંગ ધેટ મીન્સ સુકવણી. જે વાઇન્ડિંગ છે એનું રીવાર્નિશિંગ કરીશું તો એના પછી એની સુકવણી કરવી જરૂરી છે. એલાઇનમેન્ટ એડજસ્ટમેન્ટ. પાવર પ્લાન્ટ આપણે જોઈએ તો ટર્બાઇન સાથે જનરેટર જોડેલું હોય છે. ટર્બાઇન ફરશે એમ એની સાથે આપણું જનરેટર પણ ફરશે. ડ્રાઇવિંગ એટલે ટર્બાઇન કહી શકાય અને ડ્રીવન જેના થકી એ ચાલે છે એટલે જનરેટર. તો આ મશીનનું આપણે એલાઇનમેન્ટ કરવું જરૂરી છે. આ ઉપરાંત સ્લીપરિંગ. ઇન્ડક્શન મોટર હોય ત્યાં સ્લીપરિંગ અને કોમ્યુટેટર ઉપર બ્રશનું પ્રેશર અને પોઝિશન ચેક કરવામાં આવે છે, એટલે એલાઇનમેન્ટ અને એડજસ્ટમેન્ટ એ કરવું જરૂરી છે, જેથી કોઈ નોઇઝ જનરેટ ના થાય, આપણને જોઈતો જે આઉટપુટ છે એ મળી રહે. રિપ્લેસમેન્ટ ઓફ વોર્મ પાર્ટ. ખરાબ થઈ ગયેલા અથવા બળી ગયેલા
જે અમુક ભાગો છે એને આપણે મેન્યુફેક્ચરની સલાહ મુજબ બદલવા જોઈએ. લાસ્ટ, રિપ્લેસમેન્ટ ઓફ ઓઇલ. જો ઓઇલ આપણને ખરાબ થયેલું જાણવા મળે તો આપણે એ પણ ચેન્જ કરવું જરૂરી છે. So these things regarding activities performed during periodic maintenance. Now activities performed during overhaul maintenance. Dismantling. મશીનના જે પાર્ટ છે એને અલગ અલગ છૂટા પાડવા. મશીન બંધ પડવાની તૈયારીમાં હોય કે ફોલ્ટ હોય તો એ દરમિયાન આપણે આ એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ. તો ફર્સ્ટ ડિસમેન્ટલિંગ એટલે મશીનના અલગ અલગ જે ભાગ છે એના પાર્ટ્સને છૂટા પાડવા. આફ્ટર ધેટ ક્લિનિંગ, કે સ્વચ્છ કપડાથી આપણે એની સાફ સફાઈ કરીશું તથા એના ઇન્ટરનલ પાર્ટ્સ જે છે એમાં બ્લોઅર અને વેક્યુમ ક્લીનરનો ઉપયોગ કરી એને ક્લીન કરીશું. ત્યારબાદ પેટ્રોલ, કેરોસીન અથવા સોલ્વન્ટની મદદથી એને આપણે ફાઇનલ સાફ કરીશું અને ક્લીન રાખીશું. રિપ્લેસમેન્ટ ઓફ વોર્મ પાર્ટ્સ એટલે બગડેલા, ખરાબ થઈ ગયેલા જે પાર્ટ્સ છે મશીનની અંદર એને આપણે બદલી દઈશું. વાઇન્ડિંગ ક્લીનિંગ એટલે વાઇન્ડિંગ જે છે એને આપણે ક્લીન કરવું જરૂરી છે. એન્ડ રીવાર્નિશિંગ, ક્લીન કર્યા પછી આપણે એનું વાર્નિશિંગ કરવું પણ એટલું જ જરૂરી છે. જ્યારે વાઇન્ડિંગ ક્લીનિંગ અને રીવાર્નિશિંગ થાય છે તો 5 સ્ટેપ ડ્રાઇંગ પ્રોસેસ we are doing for our machinery and equipment. Replace the grease in bearing. જો રોટેટિંગ પાર્ટ્સ હોય કલર પ્રમાણે ચેક કરી અને બદલવા યોગ્ય લાગતો હોય તો આપણે બદલી લઈશું. નાવ એસેમ્બલી. કોમ્પોનન્ટને આપણે રિપેર કર્યા, રીવાર્નિશ કર્યા, ડ્રાઇંગ પ્રોસેસ કરી, ગ્રીસિંગ કર્યું, એના બાદ જે મશીનના પાર્ટ છે એ છૂટા પાર્ટ જે અલગ અલગ આપણે કર્યા હતા એને પાછા ભેગા કરી દઈશું. આફ્ટર ધેટ ટેસ્ટિંગ, કે મશીન ઇક્વિપમેન્ટની અંદર આપણે એનો રેકોર્ડ રાખવો જરૂરી છે. હિસ્ટ્રી ડેટા શીટ આપણે જે કહીએ છીએ એની અંદર ઇક્વિપમેન્ટનું નામ, પ્લાન્ટનું લોકેશન, ખરીદ કિંમત, ઇન્સ્ટોલેશન કિંમત, મેન્યુફેક્ચરર નંબર, મેન્યુફેક્ચરની સૂચનાઓનો રેકોર્ડ, પીરિયોડિક ટેસ્ટ દરમિયાન ટેસ્ટનો રેકોર્ડ આપણે આ મુદ્દાની અંદર લઈ લઈશું. રિપેરિંગનો પ્રકાર હોય, કેટલા સ્ટાફ મેમ્બર્સે એમાં કામ કર્યું, કેટલા સમય સુધી એને મેન્ટેન કર્યું અને એની ફાઇનલ રિપેરિંગ કોસ્ટ કેટલી આપણે આવે છે તો આ મુદ્દાની અંદર આવરી લઈશું. આફ્ટર ધેટ રીકમિશનિંગ એટલે આ બધું ટેસ્ટિંગ કર્યા બાદ આપણું જે મશીન છે એ ફરીથી કાર્યરત થાય અને ચાલુ થાય એના માટે પ્રયત્નશીલ રહીશું. Thank you very much all of you.